हेलो स्टूडेंट्स, मैथमेटिकल टूल सीरीज में तमारू हार्दिक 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 स्वागत है। तो आज आपनो टॉपिक है 11th अने 12th साइंस में जेम लास्ट टाइम आपणे जोयुं हतुं के विकलन एक खूब ज इम्पोर्टंट टॉपिक है, तो एक्जेक्ट आज एनो एक्जेक्ट रिवर्स प्रोसेस जोवानी है। तो आज तमारो टॉपिक है संकलन। जी हाँ स्टूडेंट्स, आज आपणो टॉपिक है संकलन। सेम लास्ट टाइम जेम मैं तमने कीधुं हतुं के विकलन अने संकलन ए मैथ्सना खूबज मोटा टॉपिक्स छे, पण अहींया आपणे जेटली फिजिक्समां मारे जरूर छे एटलानी ज आपणे चर्चा करीशुं। तो तमे साइंसमां नवा छो, संकलन विकलन आजथी पहेला क्यांय जोयुं नथी, तो सौथी पहेला तो संकलन माटे हुं तमने थोड़ी बेसिक इन्फॉर्मेशन आपी दऊं। तो लास्ट टाइम जेम विकलन हुं बंनेने कम्पेर करतो जईश के जेथी तमने बंने समजवामां खूब ज सरळता रहे। ओके, तो लास्ट टाइम जेम विकलन समझवा माटे आपणे कोईपण आलेखना ढाळनो उपयोग कर्यो हतो। याद करो, विकलनमां मैं तमने कीधुं हतुं के वाय वर्सिस एक्सना आलेखमां जे डीवाय बाय डीएक्स आपणने मळे छे ए वाय अक्षनी सापेक्षे एक्स अक्षनो फेरफार दर्शावे छे। तो ए ज रीते संकलन माटे पण आपणे एक ग्राफथी ચાલુ કરશું। केवी रीते? तो के जोईए, सपोज तमारी पासे अहीं कोई एक आलेख छे वाय वर्सिस एक्स नो, आवो एक स्ट्रेट लाइन आलेख हूँ तमने दर्शावा जई रह्यो छुं के आवो। सपोज तमारी पासे कोई एक आलेख छे सीधो, ओके, हूँ तमने एवुं पूछू के आ आलेखनुं क्षेत्रफळ शोधो। शुं शोधो? क्षेत्रफळ केटलुं हशे? तो सीम्पल छे, तमे शुं करशो तो के कोईक आवो एक काटकोण त्रिकोण बनाई देशो अने आना उपरथी तमे आपेला आलेख वडे घेरातुं कुल क्षेत्रफळ मळी जाय। ओके, सपोज तमारी पासे कोईक आवो आलेख छे, वाय वर्सिस एक्स, तो आनुं क्षेत्रफळ पण तमे इजीली मेळवी शकशो। ओके, सपोज आवो आलेख छे y वर्सिस x, तो आनु क्षेत्रफळ पण अहीं याम मेळवी आ तमारो थई जशे सपोज कोई x1, आ थई जशे तमारो y1, तो आना मददथी लंबाई गुण्या पहोळाई करीने मेळवी शको। सेम एवी ने एवी रीते ज्यारे y अक્ષને સમાંતર કોઈ તમને આલેખ મળે છે y અક્ષ x અક્ષ, तो आनु क्षेत्रफळ पण तमे सरळताथी मेळवी शको। आ याम थई गयो तमारो x1, आ याम थई गयो तमारो y1, ठीक छे। तो आ जेटला ग्राफ मैं तमने देखाड्या आ बधा ज ग्राफ ऑलमोस्ट सुरेखाना ग्राफ छे। तो आवा ग्राफनी मददथी तमे क्षेत्रफळ मेळवू होय तो खूब ज सरळताथी मेळवी शको छो। परंतु प्रॉब्लम क्यां थाय छे? तो के सपोज तमारी पासे हुं तमने हमणां कोई ग्राफ देखाडुं, એ ગ્રાફનું ક્ષેત્રફળ મેળવવું હોય તો ત્યારે શું કરશું? કારણ કે દરેક વખતે ફિઝિક્સમાં આપણને સુરેખા મળે એવું તો બિલકુલ જરૂરી નથી। આની પછીના જ વિડીયોમાં હું તમને અલગ અલગ ગ્રાફ કેવા હોય અને એના શું શું ઉપયોગ થઈ શકે એ હું તમને દેખાડીશ। તો સપોઝ મારી પાસે કોઈ વાય વર્સિસ એક્સનો ગ્રાફ કંઈક આવો મળે છે। અચ્છા, આ ગ્રાફનું ક્ષેત્રફળ હવે શોધવું છે, તો અહીંયા શું કરશો સ્ટુડન્ટ્સ? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, અહીંયા તમારું સંકલન પિક્ચરમાં આવે છે। જુઓ, અહીંયા શું કરશો સ્ટુડન્ટ્સ? આવો તમને કોઈ એક ગ્રાફ મળે છે, બરાબર, તો આનું ક્ષેત્રફળ શોધવું છે તો હું આને અહીંયા એક્સ અક્ષની ઉપર સૌથી પહેલાં તો લંબ દોરી દઉં। હવે શું કરીશ? તો કે સ્ટુડન્ટ્સ જુઓ, જોઈએ હું અહીંયા આવું કરી શકું? એક ખૂબ જ પાતળી પટ્ટી વિચારું કે જેની આ જાડાઈ કેટલી હશે? આ જાડાઈ સ્ટુડન્ટ્સ હશે dx। ઓલમોસ્ટ આ બંને બિંદુ, આ બંને બિંદુ, આ બંને બિંદુ ખૂબ જ નજીક નજીક હોઈને સપોઝ આ જે છે એ y અક્ષ ઉપર એનું જે યામ છે એને હું કહી દઉં y1। આવી બીજી કોઈક પાતળી પટ્ટી અહીંયા વિચારું, એકદમ પાતળી પટ્ટી કે જેની અગેઇન આ જાડાઈ કેટલી છે? આ જાડાઈ છે dx, અને હવે એનો વાય યામ કેટલો થઈ જશે? તો કે
वाई टू। सपोज अहीं एवी बीजी हजी कोई एक पातळी पट्टी विचार, एकदम पातळी पट्टी के जेनी जाडाई केटली थशे, तो के एनी जाडाई थशे dx अने एनो yam जे छे ए थई जशे y3। तो आवी दरेक पातळी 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 पट्टी विचारो, तो धारो के पहेलानो पहेली पहेली पातळी पट्टीनो क्षेत्रफळ। अच्छा स्टूडेंट्स, कोई भी पातळी पट्टी छे बराबर छे, आ ऊभी कोई एक पातळी पट्टी दर्शावी छे बराबर छे, एवी ज बधी पातळी पट्टीઓને મેં આખા ગ્રાફને વિભાજિત કરેલો હશે। તો આવી પાતળી પટ્ટીની જાડાઈ જો અહીંયા dx હોય અને આ જે લેન્થ છે ey હોય, તો એનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે આપણને ખબર છે y dx, બોલો હા કે ના? ખૂબ જ સરળ છે। તો આવી ઘણી બધી પાતળી પટ્ટીઓ ભેગી મળીને મને આખે આખા આલેખનું કુલ ક્ષેત્રફળ મળી જાય, તો આના ઉપરથી સ્ટુડન્ટ્સ હું સિમ્પલ એવું લખી શકું કે આલેખનું કુલ ક્ષેત્રફળ બરાબર, સિમ્પલ મારે શું લખવું જોઈએ? તો કે જેટલી પાતળી પટ્ટીઓ લીધી છે, એટલે કે વાય વન ઇન્ટુ ડીએક્સ પ્લસ વાય ટુ ઇન્ટુ ડીએક્સ પ્લસ વાય થ્રી ઇન્ટુ ડીએક્સ પ્લસ અપ ટુ પ્લસ સપોઝ વાય એન ઇન્ટુ ડીએક્સ, બોલો હા કે ના? એન જેટલી પાતળી પટ્ટીને આપેલા ગ્રાફમાં મેં વિભાજિત કરી દીધી, ઓકે। તો હવે કુલ ક્ષેત્રફળ ઇઝ ઇક્વલ ટુ, સિમ્પલ હું અહીંયા સમેશન લખી શકું, સમેશન આઈ ઇક્વલ્સ ટુ વન અપ ટુ એન સુધી જશે, બોલો હા કે ના? સ્મોલ એન દર્શાવી આપણે, તો અહીંયા થઈ જશે વાય આઈ ઇન્ટુ ડી એક્સ। તો હવે મને અહીં બધી જ પાતળી પટ્ટીઓનું કુલ ક્ષેત્રફળ મળી ગયું। પણ સ્ટુડન્ટ્સ જુઓ ધ્યાનથી, શું આપણે જે આ ક્ષેત્રફળ મેળવ્યું એ ખરેખર આલેખ વડે ઘેરાતો બધે બધો ભાગ કન્સિડર થઈ ગયો? હું તમને દેખાડું, જુઓ। સપોઝ આપણે આ પટ્ટી લીધી હતી, તો એ તો આપણે એક્ઝેક્ટ આ પટ્ટી લીધી હતી ને બરાબર, પણ જુઓ તો આ ભાગ બાકી રહી ગયો, આટલો ભાગ બાકી રહી ગયો, આ આલેખમાં પણ આટલો ભાગ બાકી રહી ગયો, ઉપરની પટ્ટીમાં પણ આટલો ભાગ બાકી રહી ગયો। એમ તમે સપોઝ અહીંયા કોઈ પણ પટ્ટીઓ લેશો, દાખલા તરીકે આ અને આ પટ્ટી લેશો, તો એ તો આટલો ભાગ કન્સિડર થશે, ઉપરનો આટલો ભાગ બાકી રહેશે। એવી રીતે તમે આવી કોઈ એક પટ્ટી લેશો બરાબર, તો આટલો ભાગની પટ્ટી તો તમે આવી જશે, પણ આગળનો આટલો ભાગ બાકી રહી જશે। તો એક્ઝેક્ટ સમેશનની મદદથી મને બધે બધું ક્ષેત્રફળને મળતા દરેકનો નાનો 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 ભાગ બાકી રહી જાય છે, તો એ ભાગ બાકી ન રહે એટલા માટે સ્ટુડન્ટ્સ આપણે સમેશન નહીં, પરંતુ હવે આપણે અહીંયા કરવું જોઈએ ઇન્ટિગ્રેશન વાય ઇન્ટુ ડી એક્સ। તો આ જે છે એ ઇન્ટિગ્રેશનની સાઇન છે સ્ટુડન્ટ્સ, વાય ઇન્ટુ ડી એક્સ, બોલો વાય ઇન્ટુ ડી એક્સ મતલબ ઇન્ટિગ્રેશન વાય ઇન્ટુ ડી એક્સ કરશો, તો જે આ વક્રાકાર માર્ગમાં જેટલા આ ભાગ વક્રાકાર માર્ગને લીધે બાકી રહી જતો હતો, એ બધો માર્ગ આ ઇન્ટિગ્રેશન વાય ઇન્ટુ ડી એક્સની અંદર કન્સિડર થઈ ગયો હતો। હવે જો હું અહીંયા કુલ ક્ષેત્રફળ ઇઝ ઇક્વલ ટુ વાય ઇન્ટુ ડી એક્સ કરીશ, કે જ્યાં મારે ડીએક્સની વેલ્યુ શું લેવાની, તો કે ડીએક્સની વેલ્યુ ઝીરોથી લઈને, અહીંયા સપોઝ ધારી લો કે આના યામ એક્સ વન છે, તો અહીંયા મારે લિમિટ મૂકવી જોઈએ ઝીરોથી એક્સ વન। તો આ થઈ ગયું મારું સંકલનનું સૂત્ર। તો હવે ખબર પડી સ્ટુડન્ટ્સ કે સંકલન આપણા માટે કેમ ઇમ્પોર્ટન્ટ છે? જ્યારે આલેખ સુરેખા હોય છે ત્યારે આપણને કોઈ તકલીફ નથી પડતી, સામાન્ય આપણા રેગ્યુલર મેથેમેટિક્સના સૂત્ર ઉપરથી આપણને એ આલેખ મળી જ જતો, મતલબ એનો ક્ષેત્રફળ મળી જ જતું હોય છે। પરંતુ જ્યારે આપણો આલેખ એ એકદમ વક્રાકાર હોય છે, ત્યારે આવા આલેખનો અથવા તો નિશ્ચિત પથ સોરી નિશ્ચિત આકાર ન હોય, તો એવી કન્ડિશનમાં અહીં આપણે એનું કુલ ક્ષેત્રફળ શોધવા માટે સંકલનની જરૂર પડે છે સ્ટુડન્ટ્સ। ચલો ખબર પડે છે, ઓકે। તો આ થઈ ગયું તમારું સંકલન, જે આ સાઇન છે એ સંકલનની સાઇન છે, પ્લીઝ નોટ ધેટ નોટ ધીસ થિંક, ઓકે સ્ટુડન્ટ્સ। સંકલનને વ્યાખ્યાયિત કર્યા બાદ, સંકલનનો થોડો ઘણો ઉપયોગ જોયા બાદ, આપણે સંકલનના ગુણધર્મ વિશે માહિતી મેળવી છે। એમાં સૌથી પહેલો ગુણધર્મ, સંકલનનો સૌથી પહેલો ગુણધર્મ છે
सपोज तमारी पासे y इज इक्वल टू x रेस टू n छे अने तमारे संकलन करवू छे संकलन इंटीग्रेशन y इनटू dx आ करवू होय तो तमारे शुं करवू जोईए तो के x नी घात मां वधारो करवानो n प्लस 1 अने आ जे वधेली घात छे એને રાખવાની એને છેદમાં લઈ આવવાનું એટલે n પ્લસ 1 આ એનું આદર્શ સૂત્ર છે અને વધતા વધારાનો અહીં કોઈક અચળાંક c મૂકવો જોઈએ અચ્છા હવે તમને અચળાંક વિશે થોડી માહિતી આપી દઉં ઓલમોસ્ટ જે સંકલન છે સંકલન જે છે એ બે પ્રકારના સંકલન હોય છે સ્ટુડન્ટ્સ સંકલનના કુલ બે પ્રકાર છે એક જે છે એ અવ્યાખ્યાયિત સંકલન હોય અવ્યાખ્યાયિત સંકલન હોય અને બીજું જે છે એ વ્યાખ્યાયિત સંકલન હોય અચ્છા તમને એવું થશે કે હવે શું અહીંયા વ્યાખ્યાઓ આપવાની ગુજરાતીઓની જેમ તો કે ના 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 એવું નથી અવ્યાખ્યાયિત અને વ્યાખ્યાયિતનો મતલબ શું થાય તો કે અહીં મેં તમે જુઓ અહીંયા મેં તમને એક ઇન્ટિગ્રેશનની સાઇન દેખાડી મતલબ હું અહીંયા કંઈક વાયનું સંકલન કરું છું ડીએક્સની સાપેક્ષમાં બરાબર અને સેમ એવી જ રીતે હું અહીંયા પણ વાય ઇન્ટુ ડીએક્સ કરું છું પણ તમે જુઓ અવ્યાખ્યાયિત સંકલન એટલે મેં ક્યાંથી ક્યાં સુધી સંકલન કરવું છે લાઈક હમણાં મેં તમને જે પેલો ગ્રાફ દેખાડ્યો હતો આ જે ગ્રાફ હતો બરાબર છે તો એ ગ્રાફની અંદર આપણો કંઈક આવો ગ્રાફ હતો એ ગ્રાફની અંદર મારે સંકલન ક્યાં સુધી કરવું તો કે સપોઝ મને ખબર છે કે અહીંયા મારું એક્સ વન આવી જાય તો મારી ખબર છે ઝીરોથી લઈને એક્સ વન ઝીરોથી લઈને એક્સ વન સુધીનું સંકલન કરવું છે અને આ ક્ષેત્રફળ શોધવું છે પણ અહીંયા ક્યાંય એ વસ્તુ વ્યાખ્યાયિત કરી નથી તો અહીંયા એક નવો વર્ડ ઇન્ટ્રોડ્યુસ હું કરું છું એ છે લિમિટ લિમિટ એટલે શું થાય તો કે ઝીરોથી લઈને એક્સ વન સુધી મારે સંકલન કરવું છે તો એ અહીંયા કોઈ પણ પ્રકારની લિમિટ મેં વ્યાખ્યાયિત કરી નથી એટલા માટે એવા સંકલનને શું કહેશું સ્ટુડન્ટ્સ અવ્યાખ્યાયિત સંકલન જ્યારે વ્યાખ્યાયિત સંકલનમાં શું થશે તો કે હવે મને ખબર છે કે મારે ક્યાંથી ક્યાં સુધી કરવું છે સંકલન ઝીરોથી લઈને એક્સ વન સુધી તો અહીંયા મારે લખવું જોઈએ ઝીરોથી એક્સ વન તો જે હું અહીંયા ઝીરોથી એક્સ વન ઝીરોથી એક્સ વન મૂકું છું સ્ટુડન્ટ્સ એ છે મારી લિમિટ શું છે લિમિટ મતલબ મિનિમમ લિમિટ છે મારી ઝીરો અને મેક્સિમમ લિમિટ છે એક્સ વન તો મારે સંકલન હવે ક્યાંથી ક્યાં સુધી કરવાનું થશે ઝીરોથી લઈને એક્સ વન સુધી કરવાનું થશે તો એ થઈ ગયું વ્યાખ્યાયિત સંકલન તો જ્યારે જ્યારે આપણે અવ્યાખ્યાયિત સંકલન કરીશું ત્યારે પાછળ અહીંયા કોઈક અચળાંક સી મૂકીશું અને જ્યારે જ્યારે અવ્યાખ્યાયિત સંકલન કરીશું ત્યારે અચળાંક સી મૂકીશું અને જ્યારે વ્યાખ્યાયિત સંકલન કરીશું ત્યારે પાછળ કોઈ પણ પ્રકારનો તેનો અચળાંક આવશે નહીં સ્ટુડન્ટ્સ આ વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખી લેજો કે અવ્યાખ્યાયિત સંકલનમાં કોઈક અચળાંક સી મૂકવાનો છે વ્યાખ્યાયિત સંકલનમાં કે જ્યાં તમે લિમિટનો ઉપયોગ કરો છો તમને ખબર છે ક્યાંથી ક્યાં સુધી સંકલન કરવાનું છે એવા સંજોગોમાં તમારે કોઈ પણ પ્રકારની લિમિટનો ઉપયોગ કરવાનો નથી ઓકે તો આ આપણું ખૂબ જ એક આદર્શ સૂત્ર છે પહેલી પ્રોપર્ટી છે કે વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ રેસ ટુ એન હોય તો એનું સંકલન કરીશ તો એ થઈ જશે એક્સ રેસ ટુ એન પ્લસ વન અપોન જે એક ઘાત વધેલી છે વધેલી ઘાત છેદમાં આવશે પ્લસ કોઈક અચળાંક ઉદાહરણથી સમજીએ તો સપોઝ y ઇઝ ઇક્વલ ટુ મારી પાસે છે x નો ઘન અને તમને એવું પૂછ્યું છે કે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx શું થાય તો ખૂબ જ સરળ થઈ જશે તમારા માટે શું થાય તો કે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx ઇઝ ઇક્વલ ટુ હું લખી શકીશ ઇન્ટિગ્રેશન x નો ઘન ઇન્ટુ dx તો આ થઈ જશે x ની 3 પ્લસ 1 ના છેદમાં શું આવશે 3 પ્લસ 1 વત્તા કોઈક અચળાંક તો આ થઈ ગયો એક્સ ની 4 ઘાતના છેદમાં 4 વત્તા સી સ્ટુડન્ટ્સ આ ખૂબ જ સરળ છે હજી એક બીજું ઉદાહરણ આપણે જોઈએ મારે અહીં જોવું છે y ઇઝ ઇક્વલ ટુ રૂટ એક્સ નું ઇન્ટિગ્રેશન અને બીજું મારે જોવું છે y ઇઝ ઇક્વલ ટુ 1 અપોન રૂટ એક્સ નું ઇન્ટિગ્રેશન તો બંને કિસ્સાની અંદર તમને dy બાય dx dy બાય dx તો વિકલન થઈ જશે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx સંકલન પૂછ્યું છે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx કેટલું થાય એ પૂછ્યું છે તો જુઓ જો સ્ટુડન્ટ્સ હું અહીં ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ રૂટ x ઇન્ટુ dx લખી શકું અને રૂટ એક્સને ઇન્ટિગ્રેશન
એક્સની એક દ્વિતીયાંશ ઘાત લખાય કે ના લખાય, બોલો હા કે ના, લખી શકાય? તો આપણે શું કીધું હતું કે ઘાત હોય એમાં એકનો વધારો, એટલે અહીંયા લખશું એક્સની એક દ્વિતીયાંશ ઘાત વત્તા એક ના છેદમાં એક દ્વિતીયાંશ ઘાત વત્તા એક પ્લસ સી, કારણ કે અહીંયા લિમિટ નથી. તો આ થઈ ગયું તમારું એક્સની થ્રી બાય ટુ ના છેદમાં એક્સની થ્રી બાય ટુ પ્લસ સી, અને આને હું લખી શકું ટુ બાય થ્રી એક્સ રેસ ટુ થ્રી બાય ટુ પ્લસ સી. ઓકે, નેક્સ્ટ વાય ઇઝ ઇક્વલ ટુ વન અપોન રૂટ એક્સનું ઇન્ટિગ્રેશન. તો જુઓ તો સ્ટુડન્ટ શું થાય, વાય ઇન્ટુ ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ શું લખી શકું, ઇન્ટિગ્રેશન વન અપોન રૂટ એક્સ ઇન્ટુ ડી એક્સ. તો આનું ઇન્ટિગ્રેશન કરવા માટે એકના છેદમાં એક્સની એક દ્વિતીયાંશ ઘાત ઇન્ટુ ડી એક્સ લખી શકાય, અને છેદની ઘાત જ્યારે અંશમાં આવે સ્ટુડન્ટ્સ ત્યારે આ થઈ જાય એક્સની માઇનસ એક દ્વિતીયાંશ ઘાત ઇન્ટુ ડી એક્સ. નિયમ તો એ જ લાગુ પડે. શું લાગુ પડે? તો કે મારે ઘાતમાં શું કરવાનું, તો કે ઘાતમાં એકનો વધારો, અને આખી વધેલી ઘાત મારે શું મૂકવાની, તો કે છેદમાં મૂકવાની, અને લિમિટ નથી એટલે શું મૂકવાનો, તો કે પાછળ કોઈ અચળાંક મૂકવાનો. તો અહીંયા આ થઈ જશે એક્સ રેસ ટુ માઇનસ વન બાય ટુ ના છેદમાં શું થઈ જશે, માત્ર વન બાય ટુ પ્લસ સી. તો છેદનો છેદ અંશમાં આવે ટુ, અને એક્સની માઇનસ વન બાય ટુ છે તો એને લખાશે રૂટ છેદમાં રૂટ એક્સ પ્લસ સી. તો આ થઈ ગયું તમારું સંકલન સ્ટુડન્ટ્સ. ઓકે સ્ટુડન્ટ્સ, આ સંકલન માટે એક ખૂબ જ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જેને હું હેશટેગથી દેખાડીશ, કે અહીં y ઇઝ ઇક્વલ ટુ એક્સ રેસ ટુ એનની અંદર એનની બધી જ વેલ્યુ પોસિબલ છે, પરંતુ એનની વેલ્યુ ક્યારેય માઇનસ વન નથી લેવાની. એસ એન ઇઝ નોટ ઇક્વલ ટુ માઇનસ વન, નેવર, નક્કો ઇલ્લે કભી નહીં. એક્સ કી વેલ્યુ, સોરી, એન એનની વેલ્યુ ક્યારેય માઇનસ વન હોઈ શકે નહીં સ્ટુડન્ટ્સ. કેમ તમે કહેશો, એવું કેમ સર, બતાવું કેમ? દેખો, y ઇઝ ઇક્વલ ટુ એક્સ રેસ ટુ એન, અને એનની જગ્યાએ અહીંયા હું લઈ લઉં છું એક્સ રેસ ટુ માઇનસ વન, અને સેમ તમારે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે, ઇન્ટિગ્રેશન y ઇન્ટુ ડી એક્સ દેટ યુ વોન્ટ ટુ એક્ઝેક્ટલી ફાઇન્ડ આઉટ. તો જોઈએ શું થશે. ઓકે, તો આના માટે મારે લખવું છે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ ડી એક્સ. અચ્છા બોલો, y ઇઝ ઇક્વલ ટુ શું છે, તો કે y ઇઝ ઇક્વલ ટુ છે મારી પાસે એક્સ રેસ ટુ માઇનસ વન ઇન્ટુ ડી એક્સ. અરે બોલો, આનું સંકલન શું થશે, તો કે એક્સ રેસ ટુ માઇનસ વન પ્લસ વન ના છેદમાં માઇનસ વન પ્લસ વન પ્લસ સી. અરે બાપરે, છેદ તો શું થઈ ગયો, છેદ તો મારો માઇનસ વન પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ એક્સની ઝીરો ઘાત. ચલો એક્સની ઝીરો ઘાત તો હજી વન તરીકે વ્યાખ્યાયિત થાય, પણ છેદમાં ઝીરો, છેદમાં ઝીરો જ્યારે આવશે ત્યારે આ તો આખે આખું અવ્યાખ્યાયિત પદ થઈ જાય, અવ્યાખ્યાયિત પદ થઈ જાય. તો આને કારણે ખાસ યાદ રાખો કે કોઈ પણ સંકલન લેતી વખતે એક્સની માઇનસ વન ઘાતનું સંકલન અહીં પોસિબલ નથી સ્ટુડન્ટ્સ. અચ્છા સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ જે છે એ મારે નેક્સ્ટ પ્રોપર્ટી જોવી છે. તો નેક્સ્ટ પ્રોપર્ટી વાય ઇઝ ઇક્વલ ટુ, સપોઝ મારી પાસે કંઈક યુ પ્લસ વીનું ફોર્મ છે, વાય ઇઝ ઇક્વલ ટુ યુ પ્લસ વી, એન્ડ આઈ વોન્ટ ટુ ફાઇન્ડ આઉટ દેટ વાય ઇન્ટિગ્રેશન ઓફ વાય ઇન્ટુ ડી એક્સ. અચ્છા શું કરશો સ્ટુડન્ટ્સ, તો કે સર સિમ્પલ ઇન્ટિગ્રેશન યુની જગ્યાએ સૌથી પહેલાં, સોરી વાયની જગ્યાએ સૌથી પહેલાં યુ પ્લસ વી મૂકી દેશું ઇન્ટુ ડી એક્સ, અને ખૂબ જ સરળ છે, બંનેને ઇન્ડિવિડ્યુઅલ ઇન્ટિગ્રેશન કરશું, ઇન્ટિગ્રેશન યુ ઇન્ટુ ડી એક્સ પ્લસ ઇન્ટિગ્રેશન વી ઇન્ટુ ડી એક્સ, ઠીક છે? અને વધારાનું શું આવશે, તો કે વધારાનું વત્તા સી. તો આના આપણે એક એક એક્ઝામ્પલ જોઈએ. સપોઝ તમારી પાસે કંઈક આવું છે, વાય ઇઝ ઇક્વલ ટુ ટુ એક્સ પ્લસ વન. અચ્છા એક એવું પણ હું તમને બતાવી દઉં કે સપોઝ તમારી પાસે કોઈ અચળાંક છે, y ઇઝ ઇક્વલ ટુ સપોઝ કોઈ અચળાંક છે c, અને તમારે આનું ઇન્ટિગ્રેશન મેળવવું છે y ઇન્ટુ dx.
तो वाइजनी जगह अहीं तो अचळांक छे तो इंटीग्रेशन शुं आवशे इंटीग्रेशन आवशे c into dx आपणे कोई अचळांक बीजो धारी लीए कारण के c तो अचळांक नो पाछळ मूकवो ज पड़शे कारण के आ तो अव्याख्यायित छे सपोज आ धारी लीए चलो मारो a ज धारी लीए तो आ अचळांक जे छे ए बार आवी जशे इंटीग्रेशन थई जशे dx अने खास याद राखो मात्र इंटीग्रेशन dx आने हूँ कहीं नहीं तो हूँ आ लखी सकूँ के कहीं नहीं तो सीम्पल आ याद रखो कि इंटीग्रेशन dx थी जैसे x प्लस c कहीं नहीं मतलब अँ एक हे चलो हूँ समझाई दू तमने अलग थी कहीं नहीं मतलब अँ एक हे वन इंटू dx बोलो हा के ना अरे वन इंटू dx है स्टूडेंट्स तो इंटीग्रेशन y इंटू dx इज इक्वल टू ए तो हतुज इंटीग्रेशन वन ने हूँ अँ x नी जीरो घात लखी सकूँ बोलो हा कि ना x नी जीरो घात इंटू dx कारण के x नी जीरो घात कोईपण जीरो घात एटले शू थी जैसे वन तो आ थी गयु इंटीग्रेशन a हवे हूँ आनु संकलन करीश तो घात में एक नो वधारो छेद में वधेली घात प्लस c तो आ हूँ लखी सकूँ a इंटू x रेस टू वन लखवानो आपणे त्यां रिवाज नहीं एवी रीते छेद में एक लखवानो आपणे त्यां रिवाज नहीं प्लस c तो स्टूडेंट्स खास याद रखो कि कोईपण अचळांकनु संकलन जे ते चलनी सापेक्षे करो तो ए चल अहींया वधारानो आवी जाए तो सीम्पल आनु संकलन जे छे एनु सीधू सूत्र आपणे आवुं याद राखशुं ओके आपणे जोता था उदाहरण જુઓ જોઈ આનું તમને ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx ફાઇન્ડ આઉટ કરવાનું પૂછે તો શું કરશો તો કે સિમ્પલ છે અહીંયા આપણે કરશું ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન y ની જગ્યાએ શું લખાય તો કે 2x પ્લસ 1 ઇન્ટુ dx અચ્છા તો અલગ અલગ કરશું 2x ઇન્ટુ dx પ્લસ ઇન્ટિગ્રેશન 1 ઇન્ટુ dx ओके तो 2x इंटू dx करशू तो आ थी जैसे 2x रेस टू 1 प्लस 1 बाय 1 प्लस 1 प्लस शू आवशे 1 नू विकलन संकलन x प्लस c तो आ थी गयू 2x स्क्वेर बाय 2 प्लस x प्लस c 2 टू छम छमा छम छम તો આ થઈ ગયું એક્સ સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ સી સ્ટુડન્ટ્સ ખૂબ જ સરળ છે એકદમ સ્ટુડન્ટ્સ અત્યાર સુધી આપણે અવ્યાખ્યાયિત સંકલનો જોયા તો હવે થોડા વ્યાખ્યાયિત સંકલનો આપણે જોઈ લઈએ મતલબ લિમિટ કેવી રીતે મૂકવીને એ હું તમને સમજાવી દઉં પણ અહીં હું તમને કોઈ આદર્શ સૂત્ર ન આપતા સીધે સીધું હું તમને એક્ઝામ્પલથી જ સમજાવીશ સપોઝ તમારી પાસે ઇક્વેશન છે વાય ઇઝ ઇક્વલ ટુ ટુ એક્સ પ્લસ વન લાસ્ટ વાળું જ એક્ઝામ્પલ લઈએ બરાબર છે પરંતુ અહીંયા તમને કીધેલું છે કે વાયનું જે સંકલન છે ઇન્ટિગ્રેશન વાય ઇન્ટુ ડીએક્સ જે છે એ ઝીરોથી લઈને એક સુધી તમારે કરવાનું છે ખૂબ જ સરળ છે તો આના માટે શું કરશું તો કે આના માટે આપણે કરશું લખશું અહીંયા ઇન્ટિગ્રેશન ઝીરોથી વન શું લખશું ટુ એક્સ પ્લસ વન ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ બોલો શું થાય તો કે દરેકની લિમિટ અલગ અલગ મૂકી દેશું ઝીરોથી વન ટુ એક્સ ઇન્ટુ ડીએક્સ પ્લસ ઇન્ટિગ્રેશન ઝીરોથી વન વન ઇન્ટુ ડીએક્સ ઓકે બોલો ટુ એક્સનું ઇન્ટિગ્રેશન શું થશે સીધું મૂકવું હવે એક્સ સ્ક્વેર બાય ટુ શું થશે ઝીરોથી વન પ્લસ અહીંયા શું થશે તો કે એક્સ ઝીરોથી વન બોલો હા કે ના બે બે છમછમા છમછમ તો આ તમને મળશે એક્સ સ્ક્વેર ઝીરોથી વન પ્લસ શું આવશે એક્સ ઝીરોથી વન હવે સ્ટુડન્ટ્સ એક વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે જે હું તમને પહેલાં સમજાવી દઉં અહીંયા જે આ ઝીરો જે છે બરાબર છે ઝીરોને તમે લોઅર લિમિટ કહેશો અને અહીંયા જે તમને વન મળે છે આ વનને સ્ટુડન્ટ્સ તમે અપર લિમિટ કહેશો તો હંમેશા યાદ રાખો કે ઇન્ટિગ્રેશન કરતી વખતે સૌથી પહેલાં અપર લિમિટ મૂકવાની એક્સની જગ્યાએ
मतलब અહીંયા x ની જગ્યાએ 1 નો વર્ગ ઓછા લોઅર લિમિટ મૂકવાની 0 નો વર્ગ વત્તા શું મૂકશો x ની જગ્યાએ અપર લિમિટ એટલે 1 માઈનસ લોઅર લિમિટ 0 તો સ્ટુડન્ટ્સ 1 નો વર્ગ થઈ જશે 1 ઓછા 0 કરવાનો કોઈ મતલબ નથી 1 તો આનો જવાબ આવશે સ્ટુડન્ટ્સ 2 તો સમજ્યા અપર લિમિટ અને લોઅર લિમિટ કેવી રીતે એપ્લાય કરવી હજી હું તમને આનું એક બીજા એક્ઝામ્પલ થી ફરીવાર સમજાવું अगेन स्टूडेंट जो तो कोई मैं तुमने एक एग्जांपल આપ્યું છે y is equal to x square plus 2x અને એનું ઇન્ટિગ્રેશન મેળવવાનું છે 0 થી લઈને 1 ની વચ્ચે તો ઇન્ટિગ્રેશન 0 થી 1 y into dx is equal to ઇન્ટિગ્રેશન 0 થી 1 શું આવશે આ આવશે x square plus 2x into dx તો ઇન્ટિગ્રેશન શું થઈ જશે તો કે આ થઈ જશે x નો ઘન ના છેદમાં 3 સીધું જ લખું છું સ્ટુડન્ટ્સ અલગ પાડીને 0 થી 1 પ્લસ શું થઈ જશે 2x સ્ક્વેર બાય 2 0 થી 1 2 2 અગેન ચમ ચમા ચમ ચમ તો અહીંયા થઈ ગયું અપર લિમિટ મૂકું એટલે 1 ના ઘન ના છેદમાં 3 માઈનસ લોઅર લિમિટ મૂકું 0 ના ઘન ના છેદમાં 3 એવી જ રીતે પ્લસ વત્તા અહીંયા અપર લિમિટ મૂકું 1 ના વર્ગ ના છેદમાં કશું જ નથી એટલે 1 વત્તા શું મૂકીશ 0 ના વર્ગ ના છેદમાં 1 તો અહીં સમજવું ખૂબ જ સરળ છે 1 નો ઘન એટલે 1 ના છેદમાં 3 વત્તા શું આવશે 1 બરાબર તો આનો લસાઅ લઈ લઈએ તો આ થઈ ગયું 1 પ્લસ 3 બાય 3 દેટ ઇઝ ગિવ્સ યુ 4 બાય 3 સ્ટુડન્ટ્સ ઓકે સ્ટુડન્ટ્સ ત્રિકોણમિતીય વિધેય માટે સંકલનના અમુક ગુણધર્મો છે જે આપણે જેમ વિકલન માટે યાદ રાખ્યા હતા એમ સંકલન માટે પણ યાદ રાખશું ઇન્ટિગ્રેશન સાઇન એક્સ છે એ થઈ ગયું તમારું માઇનસ કોસ એક્સ પ્લસ સી બીજું ઇન્ટિગ્રેશન કોસ એક્સ થઈ જશે તમારું સાઇન એક્સ પ્લસ સી ત્રીજું ઇન્ટિગ્રેશન sec સ્ક્વેર x એ થઈ જશે બોલો સ્ટુડન્ટ શું થાય આટલું જોયા બાદ ખબર પડે છે એ થઈ જશે tan x પ્લસ c ચોથું ઇન્ટિગ્રેશન cos x સ્ક્વેર x એ થઈ જશે માઇનસ cot x પ્લસ c પાંચમું ઇન્ટિગ્રેશન sec x ઇન્ટુ tan x એ તમારું થઈ જશે sec x પ્લસ c અને છઠ્ઠું ઇન્ટિગ્રેશન ઓફ cosec x ઇન્ટુ cot x એ થઈ જશે માઇનસ ઓફ કોસેક એક્સ પ્લસ સી તો સ્ટુડન્ટ્સ આટલું જોયા બાદ તમને એવી ખબર પડે છે કે સાઇન એક્સનું કોસ એક્સ થયું માઇનસ કોસ એક્સ થયું કોસનું પ્લસ સાઇન થયું આ એક્ઝેક્ટ જે વિકલનના નિયમ હતા એના એક્ઝેક્ટ રિવર્સ થાય દાખલા તરીકે માઇનસ ઓફ કોસ એક્સનું વિકલન કરશો તો સાઇન એક્સ આવશે સાઇન એક્સનું વિકલન કરશો તો પ્લસ કોસ એક્સ આવશે એવી રીતે ટેન એક્સનું વિકલન કરશો તો સેક સ્ક્વેર એક્સ આવશે કોટ એક્સનું વિકલન કરશો તો આ પ્લસ કોસ એક્સ સ્ક્વેર આવશે સેમ એવી જ રીતે તો હું એવું કહી શકું આના ઉપરથી કે સંકલન એ વિકલનની એક્ઝેક્ટ રિવર્સ પ્રક્રિયા છે જો આ વસ્તુ યાદ રહી ગઈ આ વસ્તુ તમને સમજાઈ ગઈ તો તમને સંકલન અને વિકલનમાં કોઈ જ ફેરફાર નહીં થાય કોઈ જ તકલીફ નહીં પડે ખાસ તો સંકલન એ એક વિકલનની કેવી પ્રક્રિયા થશે રિવર્સ પ્રક્રિયા થશે ટ્રિગ્નોમેટ્રીના ઇક્વેશન ઉપરથી પણ જોઈ શકાય અને લોગેરિધમિક ઇક્વેશન ઉપરથી પણ જોઈ શકાય તો હવે હું તમને લોગેરિધમિક ઇક્વેશન દેખાડું ઓકે એનો પહેલો ગુણધર્મ લોગ એક્સ માટે જોઈએ તો ઇન્ટિગ્રેશન
इंटीग्रेशन 1 अपॉन x dx ए थी जैसे तमारू log of mod x plus c अब mod x लखवानो मतलब छे कि log माटे x क्यारे जे छे ए ऋण नहीं होई सके स्टूडेंट्स आओ आपणे याद राखसू इंटीग्रेशन e रेस टू x dx e रेस टू x नु विकलन e रेस टू x थी तो एनु संकलन ही શું થશે તો કે e रेस टू x જ થશે plus c અને ત્રીજી પ્રોપર્ટી જોઈએ ઇન્ટિગ્રેશન a રેસ ટુ x dx તો સ્ટુડન્ટ્સ આનો થઈ જશે a રેસ ટુ x ના છેદમાં log a ટુ ધ બેઝ e પ્લસ c તો સ્ટુડન્ટ્સ સેમ વસ્તુ આ પણ તમે શું જોઈ શકો છો તો કે એક્ઝેક્ટ વિકલનનું રિવર્સ જ છે એક્ઝેક્ટ વિકલનનું શું થઈ જાય log x નું વિકલન થઈ જાય 1 upon x e રેસ ટુ x નું વિકલન e રેસ ટુ x a रेस टू x नु विकलन करसो तो तमने सेम वस्तु आज जवाब तमने मळशे स्टूडेंट्स ओके स्टूडेंट्स तो हवे संकलन माटे गुणाकार माटे होय तो हूं શું કરી શકું બહુ રેર કેસ છે બહુ તમારો ઉપયોગમાં નથી જવાનું પણ છતાં મેથેમેટિકલ ટૂલ્સ જ્યારે હું તમને ભણાવું છું કેલ્ક્યુલસ મેથડ હું તમને જ્યારે ભણાવું છું બરાબર છે ત્યારે મારે તમને આ વસ્તુ એક્સપ્લેન કરવી જોઈએ તો જોઈ લો ખાલી સપોઝ તમારી પાસે y ઇઝ ઇક્વલ ટુ u ઇન્ટુ v વાળું કોઈક ફોર્મ છે બરાબર સરવાળા માટે જોયું હવે ગુણાકાર માટે જોઈ લો y ઇઝ ઇક્વલ ટુ u ઇન્ટુ v વાળું ફોર્મ છે અને સપોઝ તમારે ઇન્ટિગ્રેશન કરવું છે y ઇન્ટુ dx તો આના બરાબર તમે શું લખી શકો છો કે વાયની જગ્યાએ લખી શકું યુ ઇન્ટુ વી ઇન્ટુ ડી એક્સ તો આનું વિકલન જે છે સોરી સંકલન જે છે એના માટે સૌથી પહેલાં પહેલું પદ જે છે એ અચળ મતલબ બહાર આવી જાઓ બીજા પદનું સંકલન કરો વી ડી એક્સ ઓછા પહેલાં પદનું વિકલન કરો ડીયુ બાય ડી એક્સ પહેલાં પદનું શું કરો વિકલન કરો ડીયુ બાય ડી એક્સ અને એને અગેન બીજા પદના સંકલન સાથે ગુણાકારમાં લઈ લો અને આ ફરીવાર જે કંઈ બી આવ્યું એ આખે આખા પદનું શું કરવાનું છે મારે સંકલન કરવાનું છે ફરીવાર હું તમને સમજાવું યુ ઇન્ટુ વી ડીએક્સ પહેલું પદ એમનેમ રહેવા દો બહાર લાવી દો બીજા પદનું સંકલન કરો ઓછા પહેલાં પદનું સૌથી પહેલાં વિકલન કરો એને ફરી પાછા બીજા પદના સંકલન સાથે ગુણાકારમાં લઈ આવો અને આ આખાનું શું કરી દો સંકલન કરી દો તો આ થઈ ગયું તમારું u ઇન્ટુ v નું સંકલનનું સૂત્ર તો તમારે અહીં ખાસ તો ઇક્વેશન યાદ રાખવાનું છે આવડવા આ ઇક્વેશન યાદ હોવું જોઈએ સ્ટુડન્ટ્સ હવે આમાં પ્રોબ્લેમ ક્યાં આવશે આમાં પ્રોબ્લેમ આવશે કે કોને u કહેવાનો અને કોને v કહેવાનો સ્ટુડન્ટ્સ કોને u અને કોને v કહેવાનો તો એના માટે સ્ટુડન્ટ્સ એક આઈલેટ થિયરમ છે આઈ એલ એ ટી ઈ આઈલેટ થિયરમ છે આઈલેટ થિયરમ ઉપરથી તમારે યુની કિંમત જે છે અથવા યુ નક્કી કરવાનો છે કેવી રીતે તો એમાં સૌથી પહેલાં દરેક વસ્તુ શું છે ને એ હું તમને સમજાવી દઉં આ જે છે એ ઇન્વર્સ ફંક્શન છે ઇન્વર્સ ફંક્શન છે આ જે છે એ લોગ ફંક્શન છે આ જે છે એ એલ્જીબ્રિક ફંક્શન છે ટી જે છે એ ટ્રિગ્નોમેટ્રી ફંક્શન છે અને ઈ જે છે ઈ એક્સપોનેન્શિયલ એટલે કે ઘાતવાળું ઇન્વર્સ એટલે સપોઝ તમારી પાસે સાઇન ઇન્વર્સ એક્ઝામ્પલ હું તમને સમજાવું તો ઇન્વર્સ ફંક્શન એટલે સપોઝ આ તમારી પાસે સાઇન ઇન્વર્સ હોય કે કોસ ઇન્વર્સ હોય લોગ એ તો તમને બધાને ખબર જ છે એલ્જીબ્રા એટલે કે એક્સ એક્સનો સ્ક્વેર અચળ એક બે એવું અચળ હોઈ શકે ટ્રિગ્નોમેટ્રી સાઇન સાઇન એક્સ કોસ એક્સ છ છ વિધાય કે એક્સપોનેન્શિયલ ઈ રેસ ટુ એક્સ વાળી કોઈ પણ ટર્મ હોય તો આમાંથી જે વસ્તુ તમને અહીંયા યુ અને વીમાં આમાંથી જે વસ્તુ આવતી હોય પહેલાં એને યુ કહી દેવાનું બાકીની વસ્તુને શું કહી દેવાનું વી કહી દેવાનું સ્ટુડન્ટ્સ આપણે આ જ વસ્તુને એક્ઝામ્પલથી સમજીએ તો સપોઝ તમારી પાસે કોઈક એક એક્ઝામ્પલ છે કે વાય ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ ઇન્ટુ એક્સ
अच्छा आनु इंटीग्रेशन करूँ जाए, तमारे मेला हो जाए इंटीग्रेशन y into dx, तो सौथी पहला तो हमारे u ने v पसंद करवा पड़ सके, तो हूँ सुन पहला जो आप याने u कही देवानु बीजा आप ना जो ऊपर से sin x अगले कई फंक्शन आउं से तो के t फंक्शन आउं से अने x x कई फंक्शन आउं से तो के algebraic फंक्शन आउं से, तो सौथी पहला तो हमारे ने reconstruct करूँ ऊपर से x अने y ना form मा, तो आने माटे मारे लखू जो ये integration y into dx नी बदले मारे लखू जो ये x into sin x, तो हवे आज ये छे x a थई गयो मारो u, मतलब जो आ जाओ तो आज ये छे u थसे आ मारो v थसे, आ खास फॉलो करवानू आ क्रम नी अंदर जवानू जे आमाथी पहला आवतो एने पहला u कही देवानो बाकी ना ने v कहेवानो, तो हवे integration करवू खूब ज सरल छे, जो स्टूडेंट शू करवानो तो के खूब ज सरल छे u जे छे बराबर छे मारो u शू थई गयो तो के x, तो हवे x ने पहला हूं बाहर राखू इंटीग्रेशन शू थसे तो के sin x इंटीग्रेशन v sin x into dx माइनस इंटीग्रेशन शू थसे तो के u नु विकलन એટલે સૌથી dx by dx કરવાનું इंटीग्रेशन શું કરવાનું પછી આ ખાખું એક કૌંસમાં આવશે ઇન્ટિગ્રેશન કરવાનું v એટલે અહીંયા આવશે ઇન્ટિગ્રેશન sin x into dx અને આ આખાનું થઈ જશે dx + c ઓકે જોઈ લઈએ આપણે x sin x શું શું થઈ જશે તો કે માઇનસ ઓફ cos x માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ dx / dx dx નું મતલબ x નું વિકલન x ની સાપેક્ષે શું થઈ ગયું 1 ઇન્ટિગ્રેશન ઓફ sin x શું આવશે માઇનસ ઓફ cos x ઇન્ટુ dx + c ઓકે તો આ થઈ ગયું તમારું માઇનસ x cos x માઇનસ માઇનસ સાઇન બહાર આવી જાય એટલે પ્લસ અને ઇન્ટિગ્રેશન cos x શું થશે તો કે આ થઈ જશે sin x + c સ્ટુડન્ટ્સ તો હવે આના ઉપરથી તમને ખબર પડવી જોઈએ કે u અને v પસંદ કરવા માટે સિમ્પલ આ ફોર્મ્યુલાનો ઉપયોગ મતલબ ILTE આઇલેટ થિયરમ કહેવામાં આવે છે અને આનો ઉપયોગ કરવો જોઈએ સ્ટુડન્ટ્સ હજુ એક ઉદાહરણથી આપણે સમજીએ દાખલા તરીકે તમારી પાસે એક ઉદાહરણ છે y is equal to x into e raised to x અચ્છા અને તમને પૂછવામાં આવ્યું છે કે ઇન્ટિગ્રેશન y into dx જે છે એ શોધો તો સિમ્પલ છે સૌથી પહેલા તો મને u અને v એ મારે ડિફાઇન કરવા પડશે તો સૌથી પહેલા x તો x હું જોઈ લો x એમાં આવશે તો કે એલ્જીબ્રિકમાં આવશે e raised to x તો સેમ આવશે એક્સપોનેન્શિયલમાં તો બાય ડિફોલ્ટ આપણને u અને v ના ફોર્મમાં જ આપણને આપી દીધું છે તો હવે આપણે શું કરશું તો કે હવે સિમ્પલ છે શું કરશું તો કે ઇન્ટિગ્રેશન y dx is equal to સૌથી પહેલા તો u અચળ એટલે કે u ને બહાર કાઢી ઇન્ટિગ્રેશન e raised to x માઇનસ શું આવશે તો કે u નું વિકલન એટલે અહીંયા dx / dx ઇન્ટિગ્રેશન શું આવશે v નું સંકલન એટલે e raised to x into dx અને આ આખાનું શું કરશું તો કે ઇન્ટિગ્રેશન dx કરશું અચ્છા તો અહીંયા x નું ઇન્ટિગ્રેશન શું થશે e raised to x નું ઇન્ટિગ્રેશન થશે x e raised to x માઇનસ ઇન્ટિગ્રેશન ઇન ધ dx / dx 1 થઈ જશે માઇનસ શું આવશે સોરી e 1 થઈ જશે e raised to x નું સંકલન e raised to x ઇન્ટુ અહીંયા આવી જશે dx + c તો આ થઈ ગયું તમારું x e raised to x માઇનસ e raised to x + c તો સ્ટુડન્ટ્સ આ રીતે આપણે ગુણાકારના નિયમ ઉપરથી સિમ્પલ તમે સંકલન જે છે એ કરી શકો છો ઓકે હજી આમાં એક મારે વસ્તુ સમજાવી છે કે લોગ એક્સ ખાલી આપ્યું છે શું આપ્યું છે લોગ એક્સ તો જ્યારે આવું ફંક્શન આપ્યું હોય ત્યારે આપણે શું કરશું તો કે સેમ આપણે આ લોગ એક્સનું સંકલન મતલબ ઇન્ટિગ્રેશન મારે ફાઇન્ડ આઉટ કરવું છે વાય ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ વોટ આવું તમને પૂછ્યું છે તો સિમ્પલ છે સૌથી પહેલાં તો હું આને યુ વીના ફોર્મમાં લઈ આવું મતલબ અહીંયા કંઈ નથી તો અહીંયા એક વડે ગુણી નાખું ઇન્ટુ લોગ ઇન્ટુ એક્સ કોઈ પણ એક વડે ગુણું તેનાથી કંઈ ફેર પડવા નથી અચ્છા બટ હવે પ્રોબ્લેમ છે કે મારે કોને યુ કહેવો કોને વી કહેવો તો આઇલેટ પ્રિન્સિપલને આપણે ફોલો કરીએ તો આ વન જે છે વન સેમાં આવશે તો કે વન એલ્જીબ્રિકમાં આવશે અચ્છા
તો સૌથી પહેલાં અને એની પર આવશે લોગ, તો મારે લોગને શું કહેવો પડશે? મારે લોગને અહીં આને યુ કહેવો પડશે અને આને સ્ટુડન્ટ્સ વી કહેવો પડશે. જુઓ વ્યવસ્થિત. તો હવે આનું ઇન્ટિગ્રેશન કરી શકાય, તો કે સિમ્પલ, હવે આનું ઇન્ટિગ્રેશન વાય ઇન્ટુ ડીએક્સ કરીશ તો ઇન્ટિગ્રેશન સૌથી પહેલાં તો શું આવશે? તો કે યુને પહેલાં બહાર મૂકી દઉં એટલે સૌથી પહેલાં આવશે લોગ એક્સ જે છે એ બહાર આવી જશે, ઇન્ટિગ્રેશન વન ઇન્ટુ ડીએક્સ માઇનસ, અચ્છા યુનું વિકલન એટલે ડી બાય ડી લોગ એક્સ, ડી બાય ડીએક્સ ઓફ લોગ એક્સ, યુનું વિકલન, વીનું સંકલન એટલે ઇન્ટિગ્રેશન વન ઇન્ટુ ડીએક્સ, અને એ પછી આખાનું શું કરી દેવાનું છે? તો કે આખાનું સંકલન કરવાનું છે ડીએક્સ પ્લસ સી. ઓકે, જોતા જઈએ આપણે. આ થઈ ગયું તમારું લોગ એક્સ, એકનું વિકલન એટલે ડીએક્સનું સંકલન, સોરી એકનું સંકલન શું થાય? તો કે એક્સ, હમણાં જોયું હતું કે ડીએક્સનું સંકલન થઈ જશે એક્સ માઇનસ લોગ એક્સનું વિકલન જે છે એ લાસ્ટ લેક્ચરમાં જોયું હતું વન અપોન એક્સ ઇન્ટુ, અચ્છા અગેન ડીએક્સનું સંકલન શું થઈ જશે? તો કે એક્સ ઇન્ટુ ડીએક્સ પ્લસ સી. એક્સ એક્સ છમછમ અહીંયા હું લખી શકું છું એક્સ લોગ એક્સ માઇનસ, અહીંયા તો કંઈ વધ્યું નહીં તો ડીએક્સનું સંકલન શું થઈ જશે? તો કે એક્સ પ્લસ સી. તો સ્ટુડન્ટ્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા મળ્યું તમને કે લોગ એક્સનું સંકલન થશે એક્સ લોગ એક્સ અને લોગ એક્સ પ્લસ સી. મેં તમને આ ફોર્મ્યુલા પ્રૂફ કરીને દેખાડ્યું, બરાબર છે, પરંતુ આપણે આ ફોર્મ્યુલા એક સીધું યાદ રાખશું ઓલવેઝ. તમને જ્યારે બી લોગ એક્સ આપ્યું હોય તો આ ફોર્મ્યુલા હેશટેગમાં મૂકી દઉં છું કે જેથી તમને યાદ રહે. લોગ એક્સનું સંકલન યાદ રાખશું એક્સ લોગ એક્સ માઇનસ એક્સ પ્લસ સી થઈ જશે સ્ટુડન્ટ્સ. ઓકે સ્ટુડન્ટ્સ, તો વિકલનમાં આપણે ચેઇન રૂલ જોયો હતો, સાંકળનો નિયમ જોયો હતો, પણ અહીંયા એવું કોઈ સાંકળનો નિયમ છે નહીં, બરાબર. મતલબ મારે તમને એક બીજી એક વસ્તુ સમજાવવી છે. સપોઝ કે મારી પાસે ઇન્ટિગ્રેશનની અંદર સાઇન ટુ એક્સ પૂછવામાં આવે. ઇન્ટિગ્રેશન સાઇન ટુ એક્સ શું થાય? તો સાઇન એક્સનું સંકલન મને ખબર છે એ શું થયું? તો કે કોસ એક્સ. તો સપોઝ સૌથી પહેલાં અહીંયા આને એક્સ ધારી લો તો આ થઈ જશે માઇનસ ઓફ કોસ ટુ એક્સ, પણ અહીંયા એક્સ નથી, એક્સની જગ્યાએ શું છે મારી પાસે ટુ એક્સ. તો આ ટુ એક્સના વિકલનને આના છેદ વડે ભાગી નાખો તો ટુ એક્સનું વિકલન શું થઈ જાય? ટુ થઈ જાય. અચ્છા હજી આપણે આનું એક્ઝામ્પલ જોઈએ. સપોઝ મારી પાસે છે ઇન્ટિગ્રેશન ઈ રેસ ટુ ફોર એક્સ ડીએક્સ, અહીંયા ડીએક્સ, તો અને લિમિટ નથી એટલે અહીંયા મૂકવું જોઈએ પ્લસ સી. ઈ રેસ ટુ એક્સનું સંકલન મને ખબર છે શું આવે, ઈ રેસ ટુ એક્સ, પણ મારી પાસે ઈ રેસ ટુ શું છે ફોર એક્સ, તો મારે અહીંયા મૂકવું જોઈએ ફોર એક્સ, અને એક્સની જગ્યાએ જે છે એના વિકલનને આના વડે ભાગી નાખો તો એક્સની જગ્યાએ શું છે ફોર એક્સ, તો ફોર એક્સનું વિકલન શું થઈ જાય ફોર પ્લસ સી. તો સમજાય છે સ્ટુડન્ટ્સ? જ્યારે મારી પાસે કોઈ આદર્શ ફોર્મ્યુલા ન હોય તો ત્યારે સૌથી પહેલાં એનું સંકલન કરીને મૂકવાનું અને એની જગ્યાએ એક્સની જગ્યાએ જે ટર્મ છે એના વિકલનને મારે શું કરવાનું, સિમ્પલ મારે કોઈ પણ ડિનોમિનેટર વડે શું કરી નાખવાનું છે, ભાગી નાખવાનું છે. અચ્છા બીજું હજી એક એક્ઝામ્પલ લઈએ, ઇન્ટિગ્રેશન કોસ એક્સ સ્ક્વેર પ્લસ ટુ ઇન્ટુ ડીએક્સ. અચ્છા કોસ એક્સનું ઇન્ટિગ્રેશન મને ખબર છે શું થાય, તો કે સાઇન એક્સ, પણ સાઇન એક્સની જગ્યાએ શું છે મારી પાસે એક્સ સ્ક્વેર પ્લસ ટુ, અને એક્સની જગ્યાએ જે છે એના વિકલનને શું કરવું પડશે, છેદ વડે ભાગી નાખો, તો આનું વિકલન શું થાય, એક્સ સ્ક્વેરનું વિકલન થાય ટુ એક્સ અને ટુનું વિકલન થાય ઝીરો, તો એ તો લખવાની જરૂર નહીં. સેમ એવી જ રીતે હજી હું બીજું એક ઉદાહરણથી સમજાવું કે ઇન્ટિગ્રેશન કોસ ઓફ એક્સ સ્ક્વેર પ્લસ ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ ડીએક્સ. અચ્છા આનું શું થશે, તો કોસનું શું થઈ જશે, તો કે કોસનું થઈ જશે મારી પાસે સાઇન એક્સ, એક્સની જગ્યાએ છે એક્સ સ્ક્વેર પ્લસ ઈ રેસ ટુ એક્સ ના છેદમાં ઈ એક્સ સ્ક્વેર પ્લસ ઈ રેસ ટુ એક્સ શું કરવું પડશે, તો કે ટુ એક્સ પ્લસ ઈ રેસ ટુ એક્સ. તો આ એક ખૂબ જ એક ઇમ્પોર્ટન્ટ પ્રોપર્ટી હતી, બરાબર છે. તો મેં તમને આ એક્ઝામ્પલથી મેં તમને ડાયરેક્ટલી આ પ્રોપર્ટી સમજાવી. ઓકે સ્ટુડન્ટ્સ, તો
ભાગાકારની રીત જોવી છે. લાઈક કેવું કે સપોઝ મારી પાસે y ઇઝ ઇક્વલ ટુ યુ બાય વીનું ફોર્મ છે અને તમને હું પૂછ્યું છે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx. તો સ્ટુડન્ટ્સ, વિકલન માટે u બાય વીના ફોર્મ માટે એક ફોર્મ્યુલા હતું, બરાબર છે, કે છેદ ગુણ્યા અંશનું વિકલન ઓછા અંશ ગુણ્યા છેદનું વિકલન છેદમાં છેદનો વર્ગ, લાસ્ટ ટાઈમ આપણે ભણ્યા હતા. બટ સંકલન માટે u બાય v માટે કોઈ ફોર્મ્યુલા નથી સ્ટુડન્ટ્સ. એની માટે એક મેથડ છે, કેલ્ક્યુલસ માટે મતલબ ભાગાકારની રીત માટે એક મેથડ છે. આપણે એક એક્ઝામ્પલથી સમજીએ કે સિમ્પલ. તો હું અહીંયા એક એક્ઝામ્પલ લઉં છું. એક્ઝામ્પલ છે મારું y ઇઝ ઇક્વલ ટુ એક્ઝામ્પલ છે x અપોન 1 પ્લસ એક્સ સ્ક્વેર. વાય ઇઝ ઇક્વલ ટુ એક્સ ઇન્ટુ 1 પ્લસ એક્સ સ્ક્વેર. અચ્છા, આનું મારે શું કરવું છે? આનું સંકલન કરવું છે, મતલબ મારે મેળવવું છે ઇન્ટિગ્રેશન y ઇન્ટુ dx ફાઇન્ડ આઉટ કરવું છે. તો આ ફાઇન્ડ આઉટ કરવા માટે સિમ્પલ હું મારે અહીંયા લખવું જોઈએ ઇન્ટિગ્રેશન xના છેદમાં 1 પ્લસ એક્સ સ્ક્વેર. અચ્છા, ઇન્ટિગ્રેશન કરતાં પહેલાં જે છેદ છે એટલે કે 1 પ્લસ એક્સ સ્ક્વેર છેદ છે ને, એને હું t ધારી લઉં અને આનું વિકલન કરું. એટલે આનું હું કરું dt. એકનું વિકલન તો 0, એટલે આ થઈ જશે 2x ઇન્ટુ dx. અચ્છા, આનું સંકલન કરવું હોય તો મારે અહીંયા dx લખવું જોઈએ. ઓકે સ્ટુડન્ટ, જુઓ તો x ઇન્ટુ dx શું લખાય? તો કે x ઇન્ટુ dx હું સિમ્પલ લખી શકીશ dt બાય 2. તો હવે હું કિંમત હું અહીંયા મૂકી દઉં, હવે એ કિંમત હું અહીંયા મૂકી દઉં તો x ઇન્ટુ dx, x ઇન્ટુ dx ની જગ્યાએ મારે મૂકવું જોઈએ dt બાય 2 અને x 1 પ્લસ એક્સ સ્ક્વેર. 1 પ્લસ એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું ધાર્યું હતું? t. ઠીક છે, અને આનું હવે મારે સંકલન કરું તો 1 બાય 2 ને બહાર લાવી દો. ઇન્ટિગ્રેશન એકના છેદમાં t ઇન્ટુ dt. બોલો એકના છેદમાં t ઇન્ટુ dt શું થાય સ્ટુડન્ટ? તો કે એ થઈ જશે log t ટુ ધ બેઝ e. અને t શું ધાર્યું હતું? કે t ધાર્યું હતું મેં 1 બાય 2 log ઓફ શું થશે 1 પ્લસ એક્સ સ્ક્વેર ટુ ધ બેઝ ઇ પ્લસ સી. તો આવી મેથડ છે સ્ટુડન્ટ્સ ભાગાકારની રીતથી મતલબ ભાગાકારનું સંકલન મેળવવા માટે. હજી એક ઉદાહરણ આપણે જોઈએ. અચ્છા સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ એક્ઝામ્પલ છે મારી પાસે y ઇઝ ઇક્વલ ટુ સેક્સ સ્ક્વેર એક્સ બાય ટેન એક્સ અને આનું મારે ઇન્ટિગ્રેશન કરવું, મતલબ y ઇન્ટુ dx ધેટ આઈ વોન્ટ ટુ એક્ઝેક્ટલી ફાઇન્ડ આઉટ. તો આની માટે શું કરવું જોઈએ? તો કે સિમ્પલ હું અહીંયા લખીશ કે ઇન્ટિગ્રેશન સેક્સ સ્ક્વેર એક્સ બાય ટેન એક્સ ઇન્ટુ ડીએક્સ. એઝ યુઝ્યુઅલ જે મારો છેદ છે એને હું ટી ધાર લઈશ તો ટી ઇઝ ઇક્વલ ટુ શું લખીશ? તો કે ટી ઇઝ ઇક્વલ ટુ ટેન એક્સ લખીશ. અગેઇન હું શું મેળવીશ? તો કે ડીટી મેળવીશ. ડીટી ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે? તો કે સેક્સ સ્ક્વેર એક્સ ઇન્ટુ ડીએક્સ. બોલો હા કે ના? ટેનનું વિકલન સેક્સ સ્ક્વેર એક્સ, તો સેક્સ સ્ક્વેર એક્સ ઇન્ટુ ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ શું લખી શકાય? ડીટી. તો આ થઈ ગયું ઇન્ટિગ્રેશન ડીટીના છેદમાં, એક્ઝેક્ટલી આ ડી છે, ડીટીના છેદમાં ટી ઇઝ ઇક્વલ ટુ શું હતું? સોરી, ટેન એક્સ ઇઝ ઇક્વલ ટુ શું ધાર્યું હતું? ટી. તો 1 અપોન ટીનું ઇન્ટિગ્રેશન શું થશે? તો કે લોગ ટી ટુ ધ બેઝ ઇ પ્લસ સી. અચ્છા, ટી શું હતું? તો કે સિમ્પલ એ હતું લોગ ઇ, ટી હતું મારું ટેન એક્સ, ટેન એક્સ પ્લસ સી. તો આ રીતે આપણે ભાગાકારના નિયમની મદદથી સિમ્પલ કોઈ પણ ઉકેલ મેળવી શકીએ. અગેઇન એક એક્ઝામ્પલ જોઈએ. એ એક્ઝામ્પલ છે વાય ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ માઇનસ કોસ એક્સ ના છેદમાં સાઇન એક્સ પ્લસ કોસ એક્સ. સેમ ઇન્ટિગ્રેશન વાય ઇન્ટુ ડીએક્સ આપણે શોધવું છે. તો આપણે આવું લખશું, ઇન્ટિગ્રેશન ઓફ વાયની જગ્યાએ શું લખી શકીશ? તો કે એ લખી શકીશ સાઇન એક્સ માઇનસ કોસ એક્સ ના છેદમાં શું લખાય? સાઇન એક્સ પ્લસ કોસ એક્સ ઇન્ટુ ડીએક્સ. એઝ યુઝ્યુઅલ આપણો જે છેદ છે એને હું ટી ધાર લઈશ, મતલબ અહીંયા હું લખીશ ટી ઇઝ ઇક્વલ ટુ શું લખીશ? સાઇન એક્સ પ્લસ કોસ એક્સ. અને જો હું મારે ડી ટી મેળવવું હોય તો સાઇન એક્સનું શું થઈ જાય? તો કે માઇનસ ઓફ કોસ એક્સ અને કોસ એક્સનું શું થઈ જાય? સાઇન એક્સ ઇન્ટુ ડીએક્સ. જુઓ તો આ આખે આખો જે છે એ મારો અંશ છે. બોલો હા કે ના? તો આ કિંમત હું ઉપર મૂકી દઉં તો અહીંથી જશે ઇન્ટિગ્રેશન ડીટીના છેદમાં, આ તો આપણે ટી ધાર્યું હતું, ટી
તો આ થઈ ગયું મારું લોગ ટી ટુ ધ બેઝ ઈ પ્લસ સી, અને લોગ ટી એ શું હતું? તો કે લોગ ઓફ ટીની જગ્યાએ હું લખીશ સાઇન એક્સ પ્લસ કોસ એક્સ ટુ ધ બેઝ ઈ પ્લસ સી. તો સ્ટુડન્ટ્સ, આ રીતે ભાગાકારની રીતથી આપણે સંકલન મેળવી શકાય. ઓકે, ફરીવાર કહું છું, જો તમે મારો વિકલનનો લેક્ચર ના જોયો હોય તો સૌથી પહેલાં વિકલનનો લેક્ચર એટેન્ડ કરીને ત્યારબાદ સંકલન ઉપર આવજો, કારણ કે સંકલન અને વિકલન બંને એકબીજા સાથે સંકળાયેલા છે. સંકલન એ બીજું કશું જ નહીં, વિકલનની એક જાતની રિવર્સ પ્રોસેસ છે. તો આને ઘણા બધા દાખલાઓ બની શકે, ઘણા બધા એક્ઝામ્પલ હું તમને આપી શકું, બટ જેમ જેમ આપણે 11મામાં અને 12મામાં ભણતા જશું એમ એમ હું તમને બીજા જે સંકલનો આવે એની વિશે હું તમને સમજાવતો જઈશ. હાલ પૂરતું આટલું જ, આટલું કરશો, આટલું વ્યવસ્થિત નોટ ડાઉન કરી લો. આઈ ગેરંટી યુ કે તમને આગળ જતાં સંકલનમાં કોઈ પણ જાતનો ક્યાંય પ્રોબ્લેમ નહીં આવે. જો પ્રોબ્લેમ આવે છે તો આ લેક્ચર ફરીવાર એટેન્ડ કરીને જોઈ લેજો, તમારા ડાઉટ્સ ક્લિયર થઈ જશે. થેન્ક યુ સો મચ ગાઈઝ. નેક્સ્ટ લેક્ચરની અંદર ગ્રાફની મદદથી અમુક અલગ અલગ પ્રકારના ગ્રાફ અને એના ઢાળ કેવી રીતે શોધવા તથા એના ઢાળ ઉપરથી કેવી માહિતી મળે, કેવા પ્રકારનું સમીકરણ હોય તો કેવો ગ્રાફ હોય, એ લેક્ચર સાથે હું તમારા સમક્ષ જલ્દી રજૂ થઈશ. થેન્ક યુ સો મચ ગાઈઝ.